गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज अपने संस्कृत पाठ बे में आग वधीशू। संस्कृत पाठ बे अपने अगाउ बे फकरा भाषांतर शीखी गये अगाउना वीडियो में। आज अपने संस्कृत पाठ बे यद भविष्य विनश्यति में तीजा फकरा भाषांतर तरफ आग वधीशू। तीजा फकरा में आप पहला फकरा में आपणे जोयुं के माछीमारो जळाशयमां आवीने जोवे छे। जळाशयमां त्रण माछलाओ रहेता हता, अनागत विद्याता प्रत्युत्पन्नमति अने यद भविष्य। अने माछीमारो आवीने जोवे छे अने कहे छे के आ तळाव घणा बधा माछलाओ वाळुं छे। त्यार पछी बधा माछलाओ आ वात सांभळे छे अने माछलाओ माछीमारोना वचनने वज्रनी उपमा आपे छे अने कहे छे के वज्रनी उपमा आपी शकाय तेवुं वचन सांभळीने बधा माछलाओ परस्पर एकबीजाने कहेवा लाग्या के हवे आपणे शुं करवुं जोईए, क्यां जवुं जोईए। त्यारे अनागत विधाता नामना माछलाએ કીધેલું કે ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવશે અને માછલાઓનો વિનાશ કરશે, આથી આપણે એક ક્ષણ પણ રહેવું યોગ્ય નથી ને હું તો બીજા જળાશયમાં જાઉં છું। હવે આગળ, પહેલાં અનાગત વિધાતા નામના માછલાએ પોતાનો એ અભિપ્રાય રજૂ કર્યો કે હવે આપણે શું કરવું ને ક્યાં જવું। તો એના એ પ્રશ્નના જવાબમાં અનાગત વિધાતાએ કહેલું કે માછીમારો સવારના સમયે આવશે અને આપણા બધાનો વિનાશ કરશે, આથી આપણે રાત્રે જ કોઈક કે નજીકના સરોવરમાં જવું જોઈએ અને હું તો બીજા જળાશયમાં જાઉં છું। ત્યાર પછી બીજો જેનું નામ છે પ્રત્યુત્પન્નમતિ, બીજું માછલું જેનું નામ છે પ્રત્યુત્પન્નમતિ, તે પોતાનો કેવું મંતવ્ય રજૂ કરે છે એ આપણે હવે પછીના ફકરામાં જોશું। તો ત્રીજો ફકરો એ અપરહ પ્રત્યુત્પન્નમતિ। અપરહ ત્રીજો ફકરો આપણે અહીંયા છે, અપરહ એટલે બીજો, પ્રત્યુત્પન્નમતિ એટલે પ્રત્યુત્પન્નમતિએ, પ્રાહ એટલે કહ્યું, અપરહ એટલે બીજા, પ્રત્યુત્પન્નમતિ એટલે પ્રત્યુત્પન્નમતિએ, પ્રાહ એટલે કહ્યું અથવા બીજો પ્રત્યુત્પન્નમતિ બોલ્યો કરો તો અપરહનું બીજો, અને પ્રાહ એટલે કહ્યું તો બીજા, અપરહ એટલે બીજા। આપણે અહીંયા અપરહ એટલે બીજા, પ્રત્યુત્પન્નમતિ એટલે એ માછલાનું નામ છે એ આપણે અહીંયા એના એ જ રાખશું। ખરેખર એનો અર્થ એવો થાય છે કે જેની બુદ્ધિ ઝડપી નિર્ણય લેનારી છે તેવો, પણ અહીંયા આપણે પ્રત્યુત્પન્નમતિ છે નામ તરીકે છે એટલા માટે એનો અર્થ એના એ જ રહેશે, બીજા પ્રત્યુત્પન્નમતિએ પ્રાહ એટલે કહ્યું, બીજા પ્રત્યુત્પન્નમતિએ કહ્યું। ભવિષ્ય અર્થ એટલે ભવિષ્ય માટે, પ્રમાણો પ્લસ અભાવાત એટલે પ્રમાણનો અભાવ હોવાથી એટલે કે ખાતરી ન હોવાથી, કે ભવિષ્યની ખાતરી ન હોવાથી, ખાતરી શું છે કે આવતીકાલે માછીમારો આવશે જ અને આપણા બધાનો વિનાશ કરશે જ, એની શું ખાતરી છે એવું કહેવાનો અર્થ છે અહીંયા પ્રત્યુત્પન્નમતિનો। ભવિષ્ય માટે પ્રમાણનો અભાવ હોવાથી, મયા એટલે મારે, કૂતરો એટલે ક્યાં અને ગંતવ્યમ એટલે જવું જોઈએ, મયા પહેલાં લેવાનું અને કૂતરો પછી લેવાનું છે। તો ફરીવાર એકવાર, ભવિષ્ય માટે પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું જોઈએ, ફરીવાર પહેલેથી, અપરહ એટલે બીજા, પ્રત્યુત્પન્નમતિ એટલે પ્રત્યુત્પન્નમતિએ, પ્રાહ એટલે કહ્યું, ભવિષ્ય અર્થે એટલે ભવિષ્ય માટે, પ્રમાણો અભાવાત એટલે પ્રમાણનો અભાવ હોવાથી, મયા એટલે મારે, કૂતરો એટલે ક્યાં, ગંતવ્યમ એટલે જવું જોઈએ, બીજા પ્રત્યુત્પન્નમતિએ કહ્યું, ભવિષ્ય માટે પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું જોઈએ। તત પ્લસ ઉત્પન્ને, અહીંયા સંધિ છૂટી પડે છે, તત પ્લસ ઉત્પન્ને, તત એટલે તો, ઉત્પન્ને એટલે ઉત્પન્ન થાય, યથા એટલે જેવું, કાર્યમ એટલે કાર્ય, યથા એટલે અહીંયા જેવી કરશું, તો જેવી, યથાનો અર્થ આપણે ઉત્પન્ને પહેલાં લેવાનો છે, તત પછી, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય, ઉત્પન્ને એટલે અહીંયા પરિસ્થિતિના અર્થમાં ઉત્પન્ન થવાની વાત છે કે આવતીકાલે માછીમારો આવે અને ત્યારે જેવી પરિસ્થિતિ ઊભી થશે તેવું કાર્ય કે આપણે કરવું જોઈએ। પ્રત્યુત્પન્નમતિનો કહેવાનો અર્થ અહીંયા એવો છે, તત એટલે તો, યથા એટલે જેવી, ઉત્પન્ને એટલે પરિસ્થિતિ ઉત્પન્ન થાય, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય, તત પ્લસ અનુષ્ઠેયમ, અહીંયા પણ સંધિ છૂટી પડે, તત પ્લસ અનુષ્ઠેયમ, તત એટલે તેવું, કાર્યમ એટલે કાર્ય, અનુષ્ઠેયમ એટલે કરવું જોઈએ, અહીંયા પણ
તત્વનો અર્થ પહેલાં લેવાનો છે કાર્ય સાથે, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવું જોઈએ. ફરીવાર, તત્ એટલે તો, યથા એટલે જેવી, ઉત્પન્ને એટલે પરિસ્થિતિ ઉત્પન્ન થાય, તત એટલે તેવું, કાર્યમ એટલે કાર્ય, અનુષ્ઠેયમ એટલે કરવું જોઈએ. અહીંયા તદ અનુષ્ઠેયમ છે ત્યાં સંધિ છૂટી પડે છે, તત પ્લસ અનુષ્ઠેયમ. તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવું જોઈએ. આગળ, તથા એટલે તથા અથવા વળી. વળી અહીંયા આપણે તથાનો અર્થ વળી કરશું. વળી ચ પ્લસ ઉક્તમ, અને વળી કહેવાયું છે કે ચનો અર્થ અને, એને અહીંયા આપણે આગળ લેશું. તથા પહેલાં ચ એટલે અને, ચ એટલે અને, તથા એટલે વળી, ઉક્તમ એટલે કહેવાયું છે કે, અને વળી કહેવાયું છે કે, ઉત્પન્નમ પ્લસ આપદમ. ઉત્પન્નમ એટલે ઉત્પન્ન થયેલી, આપદમ એટલે આફતનું, ઉત્પન્ન થયેલી આફતનું. યસ્તુ એટલે જે, સમાધતે એટલે સમાધાન કરે, સ એટલે તે, બુદ્ધિમાન એટલે બુદ્ધિમાન. ફરીવાર, ચ એટલે અને, તથા એટલે વળી, ઉત્તમ એટલે કહેવાયું છે કે, અને વળી કહેવાયું છે કે, ઉત્પન્નમ આપદમ એટલે ઉત્પન્ન થયેલી આફતનું, યસ્તુ એટલે જે, સમાધતે એટલે સમાધાન કરે, ઉત્પન્ન થયેલી આફતનું જે સમાધાન કરે, સ એટલે તે, બુદ્ધિમાન એટલે બુદ્ધિમાન. ફરીવાર અહીંયા બીજો પ્રત્યુત્પન્ન મોતી પોતાનો આ મંતવ્ય રજૂ કરે છે કે ભવિષ્યમાં પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું જોઈએ, એટલે કે સવારે માછીમારો આવશે જેની શું ખાતરી છે. સો એ 100% એ આવશે જ ને, આપણને બધાને મારશે જેની ખાતરી શું છે, એનો કહેવાનો અર્થ એવો છે. તો ભવિષ્ય માટે પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું જોઈએ, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવું જોઈએ, અને વળી કહેવાયું છે કે, ઉત્પન્ન થયેલી આફતનું જે સમાધાન કરે તે બુદ્ધિમાન. ફરીવાર આખો ફકરો એકવાર ફરીવાર ભાષાંતર બોલું છું. બીજા પ્રત્યુત્પન્ન મતીએ કહ્યું, ભવિષ્ય માટે પ્રમાણનો અભાવ હોવાથી મારે ક્યાં જવું જોઈએ, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવું જોઈએ, અને વળી કહેવાયું છે કે, ઉત્પન્ન થયેલી આફતનું જે સમાધાન કરે તે બુદ્ધિમાન. બીજા પ્રત્યુત્પન્ન મતીએ પોતાનું આ મંતવ્ય રજૂ કર્યું. હવે ત્યાર પછી ત્રીજો માછલો, ત્રીજું માછલું જે છે યદ ભવિષ્ય નામનું, તે શું કહે છે. તતો એટલે પછી, તતો એટલે પછી, યદ ભવિષ્યણ એટલે યદ ભવિષ્યએ, ઉક્તમ એટલે કહ્યું, અથવા પછી યદ ભવિષ્ય બોલ્યો, પછી યદ ભવિષ્યએ કહ્યું. ધીવરાણામ એટલે માછીમારો ના, ધીવરાણામ એટલે માછીમારો ના, બહુવચન છે ત્યાં. વચન માત્રેણ એટલે માત્ર વચનથી, માત્ર વચનથી એટલે કે માછીમારોના માત્ર બોલવાથી. અહીંયા માછીમારોએ એ બોલીને નક્કી કરેલું કે આવતીકાલે આવીને આપણે માછલાઓનો વિનાશ કરીશું, તો કે એ ખાલી બોલ્યા જ છે, એના બોલવાથી. પિતૃ પૈતા મહી કશ્ય એટલે બાપદાદાના વારસામાં મળેલા, પિતૃ પૈતા મહી કશ્ય એટલે બાપદાદાના વારસામાં મળેલા માછીમારોના વચન માત્રથી, બાપદાદાના વારસામાં મળેલા જલાશયસ્ય એટલે જળાશયનો, ત્યાગ એટલે ત્યાગ, ન યુજ્યતે એટલે કરવો યોગ્ય નથી, ત્યાગ કરવો યોગ્ય નથી. માછીમારોના વચન માત્રથી, બાપદાદાના વારસામાં મળેલા જળાશયનો ત્યાગ કરવો યોગ્ય નથી. ફરીવાર પછી યદ ભવિષ્યએ કહ્યું, માછીમારોના વચન માત્રથી, બાપદાદાના વારસામાં મળેલા જળાશયનો ત્યાગ કરવો યોગ્ય નથી. યદિ એટલે જો, આયુઃ એટલે આયુષ્ય, ક્ષય અસ્તિ એટલે પૂરું થઈ ગયું હશે, ક્ષય અસ્તિ એટલે પૂરું થઈ ગયું હશે, તદા એટલે તો, અન્યત્ર એટલે બીજે, ગતાનામ અપી એટલે જવાથી, પણ મૃત્યુ ભવિષ્યતિ એટલે મૃત્યુ થશે, એવ એટલે જ, તો બીજે જવાથી પણ મૃત્યુ થશે જ. ફરીવાર યદિ એટલે જો, આયુઃ એટલે આયુષ્ય જિંદગી, ક્ષય અસ્તિ એટલે પૂરું થઈ ગયું હશે, ક્ષય ડસ્તિ છે ત્યાં સંધિ છૂટી પડે, ક્ષય પ્લસ અસ્તિ, જો આયુષ્ય પૂરું થઈ ગયું હશે, તદા એટલે તો, અન્યત્ર એટલે બીજે, ગતાનામ અપી એટલે જવાથી, પણ મૃત્યુ એટલે મૃત્યુ ભવિષ્યતિ એવ એટલે થશે જ, જો આયુષ્ય પૂરું થઈ ગયું હશે તો બીજે જવાથી પણ મૃત્યુ થશે જ. ચ એટલે અને, ઉક્તમ એટલે કહેવાયું છે કે,
ચ એટલે અને, ઉક્તમ એટલે કહેવાયું છે કે. તો વિદ્યાર્થી મિત્રો, હું ફરીવાર આ ફકરાનું ભાષાંતર ફરીવાર સમજાવું છું, ધ્યાનપૂર્વક સમજજો. તત એટલે પછી, યદ ભવિષ્યણ એટલે યદ ભવિષ્યએ, ઉક્તમ એટલે કહ્યું, પછી યદ ભવિષ્યએ કહ્યું, ધીવરાણામ એટલે માછીમારોના, વચન માત્રેણ એટલે માત્ર વચનથી, પિતૃ પૈતા મહી કશ્ય એટલે બાપદાદાના વારસામાં મળેલા, જલાશયસ્ય એટલે જળાશયનો, ત્યાગ એટલે ત્યાગ, ન યુજ્યતે એટલે ન કરવો જોઈએ, બાપદાદાના વારસામાં મળેલા જળાશયનો ત્યાગ ન કરવો જોઈએ. યદી એટલે જો, આયુહ એટલે આયુષ્ય, ક્ષય અસ્થિ એટલે પૂરું થઈ ગયું હશે, તદા એટલે તો, અન્યત્ર એટલે બીજે, ગતા નામ અપી એટલે જવાથી પણ, મૃત્યુ ભવિષ્યતિ એવ એટલે મૃત્યુ થશે જ, ચ એટલે અને, ઉક્તમ એટલે કહેવાયું છે કે. ફરીવાર આખા ફકરાનું એક વાર ભાષાંતર બોલું છું. પછી યદ ભવિષ્યએ કહ્યું, માછીમારોના વચન માત્રથી, બાપદાદાના વારસામાં મળેલા જળાશયનો ત્યાગ કરવો યોગ્ય, ત્યાગ ન કરવો જોઈએ. જો આયુષ્ય પૂરું થઈ ગયું હશે તો બીજે જવાથી પણ મૃત્યુ થશે જ, અને કહેવાયું છે કે. હવે યદ ભવિષ્ય પોતે એક પંક્તિ કહે છે, બધા બીજા માછલાઓને સંભળાવે છે શું કહેવાયું છે, અને કહેવાયું છે કે, એના અર્થમાં હવે શું કહે છે. જો યદ ભાવિ એટલે જે થવાનું હશે, ન તદ જે નહીં થવાનું હોય, નનો અર્થ આપણે બે શબ્દની વચ્ચે છે એટલે બે વાર લેવાનો. જે ન, યદ ન ભાવિ જે નહીં થવાનું હોય, તદ ન ભાવિ તે નહીં થાય. યદ ન ભાવિ તદ ન ભાવિ, તો જે નહીં થવાનું હોય તે નહીં થાય. યદ એટલે જે, અને ભાવિ એટલે થવાનું, ન એટલે નહીં, જે નહીં થવાનું હોય, તદ એટલે તે, ન ભાવિ એટલે નહીં થાય. ભાવિ એટલે થવાનું હશે, ચેત પ્લસ ન, અહીંયા સંધિ છૂટી પડે છે. ચેત એટલે જે, તે, જો, તો એવા અર્થ થાય. જે ન છે ત્યાં સંધિ છૂટી પડે છે, ચેત પ્લસ ન, ચેત પ્લસ ન. તો ચેત એટલે જો, તો, ચેતનો અર્થ થાય જો, તો. અને જે નહીં થવાનું હોય, ચેત એટલે જો, તો, વચ્ચે અને મૂકશું. અને જે ભાવિ એટલે થવાનું હશે, તદ, તદ એટલે તે, ન અન્યથા, નને અન્યથા સાથે, આ નને અન્યથા સાથે એટલે બદલાશે નહીં, વચ્ચે અને મૂકશું. અને ચેત એટલે જે ભાવિ એટલે થવાનું હશે, તદ એટલે તે, અન્યથા ન એટલે બદલાશે નહીં, અન્યથા એટલે બદલાશે, ન એટલે નહીં. તત પ્લસ અન્યથા સંધિ છૂટી પડે છે ત્યાં. ફરીવાર એકવાર, યદ ન ભાવિ તદ ન ભાવિ, જે નહીં થવાનું હોય તે નહીં થાય. અને ચેત એટલે જે ભાવિ એટલે થવાનું હશે, ચેત એટલે તે, ન અન્યથા, તદ એટલે તે, ન અન્યથા એટલે બદલાશે નહીં, અને જે થવાનું હશે તે બદલાશે નહીં. ફરીવાર, યદ ભવિષ્ય અહીંયા બધાને એવું કહે છે કે જે નહીં થવાનું હોય તે નહીં થાય, અને જે થવાનું હશે તે બદલાશે નહીં. ઇતિ એટલે એમ. ચિંતા વિસદ્ધન હ પ્લસ અયમ પ્લસ અગધ, અહીંયા સંધિ છૂટી પડે છે. ચિંતા વિસદ્ધન હ પ્લસ અયમ પ્લસ અગધ. ઇતિ એટલે એમ. ચિંતા વિસદ્ધન એટલે ચિંતારૂપી વિષને હણનારું, ચિંતારૂપી વિષને હણનારું. અયમ એટલે આ, અગધ એટલે ઔષધ, કિમ એટલે કેમ, ન પિયતે એટલે તમે પીતા નથી, ન પિયતે એટલે તમે પીતા નથી, એમ ચિંતારૂપી વિષને હણનારું આ ઔષધ કેમ તમે પીતા નથી. એટલે કે કહેવાનો અર્થ એવો છે કે જો તમે આ વાતને સ્વીકારી લ્યો કે જે નહીં થવાનું હોય તે નહીં થાય, અને જે થવાનું હશે તે બદલાશે નહીં, એ વાતને જો તમે સ્વીકારી લ્યો તો તમારી જે ચિંતા છે એ કે દૂર થઈ જશે. ઉપરનું વાક્ય છે એને યદ ભવિષ્ય ચિંતારૂપી વિષને હણનારા ઔષધ સાથે સરખાવે છે, ચિંતારૂપી વિષને હણનારા ઔષધ સાથે સરખાવે છે. તો ફરીવાર હું આખી પંક્તિનો અર્થ બોલીશ. જે નહીં થવાનું હોય તે નહીં થાય, અને જે થવાનું હશે તે બદલાશે નહીં, એમ ચિંતારૂપી વિષને હણનારું આ ઔષધ કેમ તમે પીતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ભાષાંતરમાં આગળ વધીશું. છેલ્લો ફકરો, પ્રત્યુત્પન્ન મતીએ પોતાનું મંતવ્ય દર્શાવ્યું, તેમજ યદ ભવિષ્યએ પણ પોતાનું મંતવ્ય દર્શાવ્યું. તો પ્રત્યુત્પન્ન મતી એવું કહે છે કે જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવું જોઈએ, અને
જે આવેલી પરિસ્થિતિનો તરત જ ઉત્પન્ન થયેલી આફતનો તરત જ સમાધાન કરે તેને બુદ્ધિમાન કહેવાય. જ્યારે યદ ભવિષ્ય એવું કહે છે કે માછીમારોની વાત સાંભળીને આપણે બાપદાદાના વારસામાં મળેલા જળાશયનો ત્યાગ ન કરવો જોઈએ. જો આયુષ્ય જિંદગી પૂરી થઈ ગઈ હશે તો બીજે જવાથી પણ મૃત્યુ થશે. અને પોતે એ પેલી પંક્તિ પણ બધાને સંભળાવે છે અને કહે છે કે જે નહીં થવાનું હોય તે નહીં થાય અને જે થવાનું હશે તે બદલાશે નહીં. એમ ચિંતારૂપી વિષને હણનારો આ ઔષધ કેમ તમે પીતા નથી? ત્યાર પછી આપણે હવે ત્રીજા ફકરામાં આગળ વધીશું કે આ બંને માછલાની વાત સાંભળીને હવે અનાગત વિધાતા શું કરે છે. તો ત્રીજા ફકરાનું ભાષાંતર આપણે હવે પછીના વિડીયોમાં શીખીશું અને તેનું સ્વાધ્યાય પાઠ બીજાનું સ્વાધ્યાય પણ હવે પછીના વિડીયોમાં આપણે શીખીશું.